गुड मॉर्निंग विद्यार्थी मित्रों, चैप्टर नंबर 8 આપણો વિધેય ખૂબ જ સરળ ચેપ્ટર છે અને નાનું ચેપ્ટર છે. તો જોઈએ વિધેય વિશે વાત કરીએ. થોડું ઘણું તમે ધોરણ 8 9 માં ગણિતમાં થોડું ઘણું વિધેય વિશે આવતું 10માં માં થોડું આવેલું છે. તો વિધેયની થિયરીની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો. પહેલા વિધેયની વ્યાખ્યા જોઈએ. જો ઘન A અને ઘન B ખાલી ઘન ન હોય તેવા બે ભિન્ન ગણો હોય, ઘન A અને ઘન B ખાલી ઘન ન હોય તેવા બે ભિન્ન, ભિન્ન એટલે કેવા, અલગ, બરાબર, બે ભિન્ન ગણ હોય અને જો ઘન A નો પ્રત્યેક ઘટક ઘન B ના કોઈ એક અનન્ય ઘટક સાથે કોઈ નિયમ સંબંધ કે સંગતતાથી સંકળાયેલ હોય તો તે નિયમ સંબંધ કે સંગતતાને ગણ A થી ગણ B પરનો વિધેય કહે છે. બરાબર, સંકેતમાં આ રીતે વિદ્યાર્થી મિત્રો દર્શાવી શકાય A વિધેય B. ફરી એક વખત વિધેયની વ્યાખ્યા. જો ગણ A અને ગણ B ખાલી ગણ ન હોય તેવા બે ભિન્ન ગણ હોય. સાંભળી લીધો, વિધેયની બે શરતો પૂછાય. વિધેયની બે શરતો પૂછાય. તો પહેલી શરત, જો ગણ A અને ગણ B ખાલી ગણ ન હોય તેવા બે ભિન્ન ગણ હોય, આ પહેલી શરત. બીજી, અને જો ગણ A નો પ્રત્યેક ઘટક ગણ B ના કોઈ એક અનન્ય ઘટક સાથે, ગણ A નો પ્રત્યેક ઘટક ગણ B ના કોઈ એક અનન્ય ઘટક સાથે કોઈ નિયમ સંબંધ કે સંગતતાથી સંકળાયેલ હોય તો તે નિયમ સંબંધ કે સંગતતાને ગણ A થી ગણ B પરનું વિધેય કહે છે. વિધેયને સંકેતમાં F વડે દર્શાવો, G વડે, H કે K વડે. વિધેયને સંકેતમાં F વડે, G, H કે K વડે. દાખલા તરીકે F વડે દર્શાવ્યું તો F જેમ A વિધેય B, તો વચ્ચે F જેમ A વિધેય B, A થી B પરનું વિધેય છે. ફરી એક વખત વિદ્યાર્થી મિત્રો, પહેલા તો વિધેયની બે શરતો. તો પહેલી શરત, ગણ A અને ગણ B ખાલી ગણ ન હોવા જોઈએ. ગણ A અને ગણ B ખાલી ગણ ન હોવા જોઈએ. અને બીજું, બંને ગણ A અને ગણ B ભિન્ન ગણ હોવા જોઈએ. કેવા ગણ હોવા જોઈએ? ભિન્ન એટલે અલગ અલગ ગણ હોવા જોઈએ. આ બે શરતોનું પહેલા પાલન થવું જોઈએ. ગણ A અને ગણ B ખાલી ગણ ન હોવા જોઈએ, અને બીજું, ગણ A અને ગણ B ભિન્ન ગણ હોવા જોઈએ. તો આખી વ્યાખ્યા જોઈએ ફરી એક વખત. ગણ A અને ગણ B ખાલી ગણ ન હોય તેવા બે ભિન્ન ગણ હોય, અને જો ગણ A નો પ્રત્યેક ઘટક ગણ B ના કોઈ એક અનન્ય ઘટક સાથે કોઈ નિયમ સંબંધ કે સંગતતાથી સંકળાયેલો હોય તો તે નિયમ સંબંધ કે સંગતતાને ગણ A થી ગણ B પરનો વિધેય કહે છે. બરાબર, તેને સંકેતમાં F વડે દર્શાવો, G, H કે K વડે. દાખલા તરીકે F વડે દર્શાવ્યું તો F જેમ A વિધેય B, A થી B પરનો વિધેય. ઓકે, બે ત્રણ સવાલ આવી ગયા વિદ્યાર્થી મિત્રોમાં. એક તો વિધેયને સંકેતમાં શેના વડે દર્શાવે, તો F, G, H કે K વડે. વિધેય માટેની બે જરૂરી શરતો, ગણ A અને ગણ B ખાલી ગણ ન હોવા જોઈએ, અને બીજું, ગણ A અને ગણ B ભિન્ન ગણ હોવા જોઈએ. બરાબર, અને આખી વ્યાખ્યા આપી, ગણ A અને ગણ B ખાલી ગણ ન હોય તેવા બે ભિન્ન ગણ હોય, અને ગણ A નો પ્રત્યેક ઘટક ગણ B ના કોઈ અનન્ય ઘટક સાથે કોઈ સંગત નિયમ સંબંધ કે સંગતતાથી સંકળાયેલો હોય તો તે નિયમ સંબંધ કે સંગતતાને ગણ A થી ગણ B પરનો વિધેય કહે છે. આ વિધેયની વ્યાખ્યા થઈ, ત્રણ સવાલ એકમાં આવી ગયા. ત્યારબાદ જો વિદ્યાર્થી મિત્રો, પ્રદેશ કોને કહેવાય? ધારો કે F જેમ A વિધેય છે તો ગણ A ને વિધેયનો પ્રદેશ કહે છે. ધારો કે F જેમ A વિધેય B છે તો આ ગણ A ને શું કહેવાય? પ્રદેશ કહેવાય. અને B ને શું કહેવાય? સહપ્રદેશ કહેવાય. ઓકે, વ્યાખ્યા ધ્યાન આપજો. પ્રદેશ, ધારો કે F જેમ A વિધેય B છે તો ગણ A ને વિધેય નો પ્રદેશ કહેવામાં આવે છે. તેને સંકેતમાં BF વડે દર્શાવાય છે.
જેના વડે દર્શાવાય છે અને સંકેતમાં બી એફ વડે દર્શાવવામાં આવે છે. ઓકે, આ એક કમ્પ્લીટ થયું. સપ્રદેશ, ધારો કે એફ જેમ એ વિધેય બી છે તો ગણ બી ને વિધેયનો સપ્રદેશ કહેવાય. ટૂંકમાં એ ને પ્રદેશ અને બી ને સપ્રદેશ. જેમાં એફ જેમ એ વિધેય બી હોય તો એ છે એને પ્રદેશ કહેવાય, જેને ડી એફ વડે દર્શાવાય, અને બી છે તેને શું કહેવાય? સપ્રદેશ કહેવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વ્યાખ્યા છે વિસ્તાર કોને કહેવાય. અહીં કઈ વ્યાખ્યા છે પૂછાય છે? વિસ્તાર એટલે શું? ધારો કે એફ જે એ વિધેય બી છે, એ વિધેય શું છે? બી. પ્રદેશ ગણ એના ઘટક માટે, પ્રદેશ ગણ એના ઘટક માટે વિધેયની જે પ્રતિબિંબિત કે વિધેયાત્મક કિંમત મળે છે, વિધેયની જે પ્રતિબિંબિત કે વિધેયાત્મક કિંમત મળે છે તે કિંમતોના ગણને શું કહેવામાં આવે છે? વિસ્તાર કહે. ટૂંકમાં ધારો કે એફ જેમ એ વિધેય બી છે, પ્રદેશ ગણ એના ઘટક માટે, કોના? પ્રદેશ ગણ એના ઘટક માટે વિધેયની જે પ્રતિબિંબિત કે વિધેયાત્મક કિંમત મળે તો તે કિંમતોના ગણને શું કહેવાય? વિસ્તાર કહેવામાં આવે છે. ટૂંકમાં પ્રદેશ ગણના ઘટક માટે જે પ્રતિબિંબિત કે વિધેયાત્મક કિંમત મળે છે તે કિંમતોના ગણને વિસ્તાર કહે છે. વિસ્તારને વિદ્યાર્થી મિત્રો સંકેતમાં આર એફ વડે દર્શાવાય છે. વિસ્તારને સંકેતમાં શેના વડે દર્શાવાય? આર એફ વડે દર્શાવવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વ્યાખ્યા છે વિધેયના સંકેતો. વિધેયને સંકેતમાં કઈ રીતે દર્શાવવા? આપણે આગળ પણ શીખેલા છે તો પણ ફરી એક વખત, જો વિધેય એફ એ ગણ એ થી ગણ બી પરનું વિધેય હોય, વિધેય એફ એ ગણ એ થી ગણ બી પરનું વિધેય હોય તો એને સંકેતમાં એફ જેમ એ વિધેય બી વડે દર્શાવાય છે. એફ જેમ એ વિધેય બી, જેમાં એ ને પ્રદેશ અને બી ને સપ્રદેશ કહેવામાં આવે છે. એફ જેમ એ વિધેય બી હોય તો એમાં એને પ્રદેશ અને બી ને સપ્રદેશ વડે દર્શાવવામાં આવે છે. વાસ્તવિક ચલનો વિધેય, શેનો વિધેય છે? વાસ્તવિક ચલનો વિધેય. વિદ્યાર્થી મિત્રો જો વિધેયનો પ્રદેશ વાસ્તવિક સંખ્યાના સંખ્યાકણ r નો ઉપગણ હોય, સમજી લેજો, જો વિધેયનો પ્રદેશ એટલે એ વાસ્તવિક સંખ્યાકણ r નો ઉપગણ હોય, કોનો? વાસ્તવિક સંખ્યા ગણ r નો ઉપગણ હોય તો વિધેય f ને વાસ્તવિક ચલનું વિધેય કહે છે. એક માર્કમાં વિદ્યાર્થી મિત્રો વ્યાખ્યા પૂછાય છે વાસ્તવિક ચલનું વિધેય એટલે શું? જો વિધેયનો પ્રદેશ વાસ્તવિક સંખ્યા ગણ r નો ઉપગણ હોય તો તેવા વિધેયને શું કહેવામાં આવે છે? વાસ્તવિક ચલનું વિધેય કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો એક માર્ક માટે ઘણી મહત્વની બધી વ્યાખ્યાઓ છે, આગળ જોઈએ. હવે ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ જોઈએ આપણે વિધેયના પ્રકારો વિશે વાત કરતા. એ વિધેયના પણ ત્રણ પ્રકારો છે વિદ્યાર્થી મિત્રો. કેટલા પ્રકારો છે? ત્રણ. પહેલો એક એક વિધેય, અનેક વિધેય, અને એક વિધેય, અને અચળ વિધેય. વિધેયના પણ કેટલા પ્રકારો છે? ત્રણ. પહેલો આવશે એક એક વિધેય, બીજું અનેક એક વિધેય, અને ત્રીજો આવશે અચળ વિધેય. તો પહેલા જોઈએ એક એક વિધેય. વિદ્યાર્થી મિત્રો એની વ્યાખ્યા જોઈએ. ધારો કે એફ જેમ એ વિધેય બી, ધારો કે એફ જેમ એ વિધેય બી પ્રદેશ ગણ એના કોઈ પણ બે ભિન્ન ઘટકો, સમજી લીધો, એફ જેમ એ વિધેય બી છે પ્રદેશ ગણ એના કોઈ પણ બે ભિન્ન ઘટકો માટે સપ્રદેશ ગણમાં મળતા પ્રતિબિંબો ભિન્ન હોય, ભિન્ન એટલે કેવા? જુદા જુદા હોય, તો તે વિધેયને એફ એક વિધેય કહે છે. ટૂંકમાં એફ જેમ એ વિધેય બી છે પ્રદેશ ગણ એના કોઈ પણ બે ભિન્ન ઘટકો, આ પ્રદેશ ગણ એ. વિદ્યાર્થી મિત્રો આકૃતિ દ્વારા સમજાવું છું, આકૃતિ પણ ઘણી વખત આવે છે. આ ગણ એ છે અને આ ગણ બી છે, આ પ્રદેશ ગણ એ, એના બે ભિન્ન ઘટકો, આ બે ભિન્ન ઘટકો છે.
बराबर माटे सौ प्रदेश कौन मां मरता सौ प्रदेश कौन बी ये मां मरता प्रतिबिंब बी को है कारा बोला से बनने ना क्या बात है अलग अलग से तो ते विधेय ने सुन क्या आए एक एक विधेय के वहां मां हुए छे भरी एक वक्त लेक्चर जो विद्यार्थी मित्रों एक एक विधेय ने धारो के एक जेम ये विधेय बी प्रदेश कौन ये ना कोई पण बे भिन्न घटको कोई पण बे भिन्न घटको सौ प्रदेश कोण मां मरता सौ प्रदेश कोण बी मां मरता प्रतिबिंबो भिन्न होय तो ते विधेय ने एक एक विधेय कहेवामां आवे छे तेनी गाणितिक व्याख्या विद्यार्थी मित्र पूछाय घणी वखत एवं पूछे के भाई एक एक विधेय की गाणितिक व्याख्या कराओ तो विधेय एफ जेम ए विधेय बी माटे जो ए वन is not equal to a2 એટલે a1 બરાબર a2 નથી a1 બરાબર a2 નથી તથા a1 a2 belong to a1 a2 belong to a માટે જો f f of a1 not equal to f of a2 હતો હોય તો વિધેય f ને એક એક વિધેય કહેવામાં આવે છે ટૂંકમાં બે સમાન નથી a1 અને a2 બરાબર બંને સમાન છે ને અલગ અલગ છે a1 અને a2 બંને કેવા છે અલગ અલગ છે બરાબર અને a1 અને a2 વિલામ કુરીએ એમાં આવેલા છે ફરી એક વખત વિધેય a જેમ a વિધેય b માટે જો a1 બરાબર a2 નથી બંને અલગ અલગ છે a1 અને a2 બંને ભિન્ન છે આપી વ્યાખ્યા પ્રમાણે બે ભિન્ન ઘટકો હોય તથા a1 અને a2 બિલોંગ ટુ a અને a1 અને a2 બિલોંગ ટુ a એટલે એમાં આવેલા છે જો f ઓફ a1 પ્રતિબિંબ બરાબર f ઓફ a1 બરાબર નથી f ઓફ a2 બંને અલગ અલગ છે એટલે ભિન્ન છે મળતા પ્રતિબિંબ કેવા હોય ભિન્ન હોય તો તેવા વિધેયને શું કહેવામાં આવે છે એક એક વિધેય કહેવામાં આવે છે બરાબર ગાણિતિક વ્યાખ્યા પૂછે કે ખાલી એક એક વિધેયની વ્યાખ્યા ને આકૃતિ દ્વારા દરેક ઘટક છે એટલે બે ભિન્ન ઘટકો છે તેના પ્રતિબિંબ પણ કેવા મળે છે ભિન્ન એટલે અલગ અલગ મળે છે ત્યારબાદ બીજો પ્રકાર છે વિદ્યાર્થી મિત્રો અનેક એક વિધેય કયો છે અનેક એક વિધેય ધારો કે f જેમ a વિધેય થી ધારો કે f જેમ a વિધેય થી પ્રદેશ કણ a ના કોઈ પણ બે ભિન્ન ઘટકો સેમ ટુ સેમ પ્રદેશ ગણ એના કોઈ પણ બે ભિન્ન ઘટકો માટે સહ પ્રદેશ ગણમાં માટે સહ પ્રદેશ ગણમાં મળતા પ્રતિબિંબો સમાન હોય આમાં કેવા હતા સહ પ્રદેશ ગણ મળતા પ્રતિબિંબો ભિન્ન હતા જ્યારે આમાં કેવા હોય સમાન હોય તો તે વિધેયને અનેક એક વિધેય કહેવામાં આવે છે માટે આપણે જોઈએ આકૃતિ દ્વારા ગણ a ને ગણ b a1 a2 a3 ત્રણ ભિન્ન ઘટકો છે બરાબર હવે તેના સહ પ્રદેશમાં જો a1 ની પ્રતિબિંબ કિંમત f ઓફ a1 અને a2 ની પ્રતિબિંબ કિંમત પણ f ઓફ a તો આ બંને બરાબર છે સમજો a1 અને a2 બંને પ્રતિબિંબ કિંમત સમાન આવે છે f ઓફ a1 બરાબર f ઓફ a2 છે એટલે આ બંને કેવી છે સમાન છે એટલે એક જ મળે છે કેવી મળે છે સમાન મળે છે તો તેને એક અને એક વિધેય કહેવામાં આવે છે આમાં અનેક છે આમાં કેવો આવ્યો જવાબ એક જ આવ્યો બરાબર આમાં એક ને બે અનેક છે અને આમાં જવાબ બેનો એક જ આવ્યો એટલે એક અને એક વિધેય આમાં એક એક સાથે સંકળાયેલું છે ફરી એક વખત અને એક વિધેયની વ્યાખ્યા ધારો કે f જેમ a વિધેય b પ્રદેશ ગણ a ના કોઈ પણ બે ભિન્ન ઘટકો માટે પ્રદેશ ગણ a ના કોઈ પણ બે ભિન્ન ઘટકો માટે સહ પ્રદેશ ગણમાં મળતા પ્રતિબિંબો સમાન હોય બરાબર પ્રતિબિંબ કેવા હતા સમાન હોય તો તે વિધેયને અને એક વિધેય કહેવામાં આવે છે ગાણિતિક વ્યાખ્યા જોઈએ વિદ્યાર્થી મિત્રો f જેમ a વિધેય b માટે a1 બરાબર નથી a2 a1 ને a2 બરાબર સમાન નથી તથા a1 a2 belong to a માટે જો f ઓફ a1 બરાબર f ઓફ a2 a1 અને a2 બંનેની કિંમત કેવી છે સમાન છે તો હોય તો વિધેય f ને અને એક વિધેય કહેવામાં આવે છે ઓકે ત્રીજો પ્રકાર જોઈશું આપણે પહેલો પ્રકાર એક એક વિધેય એટલે એક સંગતતા બંને પ્રતિબિંબ કેવા મળે છે ભિન્ન મળે પ્રતિબિંબ કેવા હોય ભિન્ન
જ્યારે અને એક વિધેયમાં પ્રતિબિંબ કેવા મળે છે સમાન મળે છે બરાબર કેવા મળે છે સમાન જોવા મળે છે ઓકે વિદ્યાર્થી મિત્રો વિધેયનો ત્રીજો પ્રકાર છે અચળ વિધેય ધારો કે એક છે એ વિધેય થી બધામાં સેમ છે વિદ્યાર્થી મિત્રો જો પ્રદેશ 1 એ ના પ્રત્યેક ઘટક માટે સહપ્રદેશ 1 બી માં ફક્ત એક જ પ્રતિબિંબ મળે કેટલો પ્રતિબિંબ મળે બધા માટે ફક્ત એક જ પ્રતિબિંબ મળે તો વિધેય f ને અચળ વિધેય કહે છે ધારો કે f જે એ વિધેય b છે જો પ્રદેશ 1 એ ના પ્રત્યેક ઘટક માટે સહપ્રદેશ 1 બી માં ફક્ત એક જ પ્રતિબિંબ મળે તો વિધેય f ને શું કહેવામાં આવે છે અચળ વિધેય તેની સાંકેતિક વ્યાખ્યા કે ગાણિતિક વ્યાખ્યા ધારો કે f જે એ વિધેય b છે પ્રદેશ 1 એના પ્રત્યેક ઘટક x1 x2 x3 માટે સહપ્રદેશ 1 b માં માત્ર એક જ પ્રતિબિંબ મળતો હોય એટલે કે f ઓફ x1 બરાબર f ઓફ x2 બરાબર f ઓફ x3 હોય તો વિધેય f ને શું કહેવામાં આવે છે અચળ વિધેય કહેવામાં આવે છે આકૃતિ દ્વારા સમજીએ વિદ્યાર્થી મિત્રો ગણ a અને ગણ b ગણ a ના ઘટકો x1 x2 x3 જ્યારે b ના પ્રતિબિંબ સહપ્રદેશ છે એ ગણ a ના પ્રત્યેક ઘટક માટે એક જ પ્રતિબિંબ મળે છે f ઓફ x1 કયો કે f ઓફ x2 કયો કે f ઓફ x3 અને ત્રણેયની કિંમત કેવી છે સમાન તો એક જ પ્રતિબિંબ મળતો હોય તો આને કેવો વિધેય કહેવાય અચળ વિધેય વિધેયના ત્રણ પ્રકારો પેલું જોયું એક એક વિધેય એટલે ગણ a ના પ્રત્યેક ઘટક ગણ b ના એક એક ઘટક સાથે એટલે કે ના પ્રતિબિંબની કિંમત કેવી હોય જુદી જુદી હોય અથવા ભિન્ન હોય તો તેને આપણે એક એક વિધેય કહેતા ગણ પછી અનેક એક વિધેયમાં આપણે જોયું કે પ્રદેશ ગણ a ના પ્રત્યેક ઘટક છે બરાબર ભિન્ન ઘટકો ગણ b ના એટલે કે સહપ્રદેશના ઘટકો કેવા હોય પ્રતિબિંબ કિંમત સમાન બરાબર એક એક હોય તો પ્રતિબિંબની કિંમત જુદી જુદી હોય સમાન એટલે અનેક એક હોય તો પ્રતિબિંબની કિંમત કેવી હોય સમાન હોય અને અચળ હોય ત્યારે ફક્ત એક જ પ્રતિબિંબ મળતું હોય છે આ વિધેયના પ્રકારો ત્રણ જોયા વિદ્યાર્થી મિત્રો ટોટલ આપણી આટલી થિયરી છે આમાં કોઈ સૂત્ર કયું કંઈ આવશે નહીં તો હવે આપણે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય પર આવીએ તો સ્વાધ્યાયમાં તમારે વિભાગ એ અને બી જાતે ક્લિયર કરવાનો રહેશે સવાલ નક્કી જવાબ લખવાનો રહેશે વિભાગ એ અને બી બંને માટે ત્યારબાદ આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો વિભાગ સી માટે દાખલા નંબર 4 થી જોઈશું પ્રશ્ન પહેલો બીજો અને ત્રીજો એ તમારે લખવાનો નથી કારણ કે આ થિયરી તમે કમ્પ્લીટ લખશો એટલે એની અંદર આવી જશે બરાબર થિયરી કમ્પ્લીટ તમારે ચોપડામાં લખવાની છે ત્યારબાદ સ્વાધ્યાય 8 માં વિભાગ એ અને બી લખી પછી વિભાગ સી થી શરૂઆત કરીશું ચોથો દાખલો વિધેય g જેમ a વિધેય f જ્યાં a બરાબર x / x belong to n f less than x less than equal to 4 અને g of x બરાબર x plus 1 હોય તો વિસ્તાર શું તમને આવી રકમ આપી છે વિદ્યાર્થી મિત્રો g a વિધેય n જ્યાં a બરાબર x / x belong to n belong to n એટલે પ્રાકૃતિક સંખ્યા ઘન સંખ્યા બરાબર જ્યાં a less than x less than equal to 4 હોય તો g of x બરાબર x plus 1 માટે વિસ્તાર શોધવાનો છે સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો ગણ a છે એના ઘટકો કયા કયા છે f થી મોટા અને 4 કે 4 થી નાના 1 less than x less than equal to 4 f થી મોટા 2 3 અને 4 આવી જશે equal to આવ્યો એટલે 4 આવે જો આ equal to આવ્યો હોય તો 1 પણ આવી જશે 1 થી 4 સુધી પરંતુ આ 1 થી મોટા અને 4 કે 4 થી નાના એટલે 2 3 અને 4 એ બરાબર હવે આપણે g of x બરાબર x plus એક આપેલું છે એમાં x ની કિંમત પ્રદેશ ગણની કિંમત મૂકવાની કોની કિંમત મૂકવાની વિદ્યાર્થી મિત્રો પ્રદેશ ગણ તો પહેલા g
x અંદર કેટલા મૂકી શું 2 ઓકે x ની જગ્યાએ પ્રદેશક્રમમાં પેલા 2 આપ્યા x ની જગ્યાએ 2 મૂકો તો 2 + 1 એટલે 3 પછી x ની જગ્યાએ 3 મૂકો તો 3 + 1 એટલે 4 પછી x ની જગ્યાએ 4 મૂકો 4 + 1 એટલે 5 ટૂંકમાં આપો આ એક વિસ્તાર ને શેના વડે દર્શાવાય આર એક વડે ગણ્યા કૌંસમાં આપણે લખશો 3 4 અને 5 3 4 અને 5 બહુ સિમ્પલ હતું વિદ્યાર્થી મિત્રો એના ઘટકો કયા થાય 1 થી મોટા અને 4 કે 4 થી નાનો એટલે 2 3 અને 4 વિધેય પૂછે આપણે f ઓફ g ઓફ x બરાબર x + 1 એટલે પ્રદેશની કિંમત મૂકવાની કોની કિંમત મૂકવાની પ્રદેશ એ પ્રદેશ છે એની કિંમત પેલા x એટલે 2 મૂકા 2 ને 1 3 પછી 3 મૂકો 3 ને 4 4 મૂકો 4 ને 1 5 વિસ્તાર ને આ f વડે દર્શાવો તો આને બરાબર 3 4 ને 5 દાખલા નંબર 5 જે કે જેમ x વિધેય y આપેલું છે કે જેમ x વિધેય y જ્યાં x બરાબર x oblique x તમને કીધેલું છે t oblique આપેલું છે જ્યાં t oblique t belongs to z z એટલે કે માઇનસ ને પ્લસ બંને સંખ્યા આવી જાય જ્યાં માઇનસ 3 લેસ ધેન ઇક્વલ ટુ t લેસ ધેન ઇક્વલ ટુ 3 બરાબર અને y બરાબર આપેલું છે તમને x એ ઓબ્લિક એક બિલોંગ ટુ n જ્યાં n લેસ ધેન ઇક્વલ ટુ એ લેસ ધેન ઇક્વલ ટુ 20 ઓકે તો તમને k ઓફ વિધેય પૂછે k ઓફ t બરાબર t નો સ્ક્વેર પ્લસ 2 હોય તો વિધેય k નો પ્રકાર જણાવવાનો શું જણાવવાનો છે વિધેય k નો પ્રકાર જણાવવાનો છે ફરી એક વખત પ્રકાર વિદ્યાર્થી મિત્રો કે જેમ x વિધેય y જ્યારે x બરાબર t ઓબ્લિક t બિલોંગ ટુ z માઇનસ 3 લેસ ધેન ઇક્વલ ટુ t લેસ ધેન ઇક્વલ ટુ 3 y બરાબર a ઓબ્લિક a બિલોંગ ટુ n જ્યારે n લેસ ધેન ઇક્વલ ટુ a લેસ ધેન ઇક્વલ ટુ 20 જ્યારે a ઓફ t બરાબર t નો સ્ક્વેર પ્લસ કેટલા આપેલા છે 2 ઓકે તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે x બરાબર કિંમત કેટલી થશે એ જોઈએ માઇનસ 3 કે 3 થી મોટી અને પ્લસ 3 કે 3 થી નાની મતલબ કે માઇનસ 3 માઇનસ 2 માઇનસ 1 0 1 2 અને 3 x બરાબર આટલી કિંમત આવશે બરાબર માઇનસ 3 અને પ્લસ 3 ની વચ્ચેની બધી કિંમત y બરાબર 1 કે 1 થી મોટી અને 20 કે 20 થી નાની 1 થી 20 1 2 3 થી 20 સુધીની કિંમત ઓકે x અને y હવે તમને સમીકરણ આપેલું છે વિદ્યાર્થી મિત્રો કે k ઓફ t બરાબર t નો સ્ક્વેર પ્લસ 2 ઓકે હવે વિધેયનો પ્રકાર જાણવા માટે આપણે પ્રદેશકની કિંમત આપણે આમાં મૂકશું દાખલા તરીકે પહેલા મેં મૂક્યા k ઓફ માઇનસ 3 મૂક્યા ચાલો માઇનસ 3 નો 2 ઘાત પ્લસ 2 ઓકે કે ઓફ માઇનસ 3 3 નો 2 ઘાત 9 પ્લસ 2 એટલે 5 પછી કે પ્લસ 3 મૂકો માઇનસ પ્લસ 2 એટલે મૂકતા જાય એટલે ખ્યાલ આવી જાય બરાબર 3 નો 2 ઘાત પ્લસ 2 એટલે 9 પ્લસ 2 એટલે 5 પછી કે ઓફ માઇનસ 2 મૂકા તો માઇનસ 2 નો 2 ઘાત પ્લસ 2 2 નો 2 ઘાત 4 પ્લસ 2 એટલે 6 પછી પ્લસ 2 મૂકું છું તો 2 નો 2 ઘાત પ્લસ 2 4 પ્લસ 2 એટલે 6 જો આ માઇનસ નો 2 ઘાત છે એટલે પ્લસ થઈ જશે ઓકે તો કિંમત વિદ્યાર્થી મિત્રો સમાન આવે છે કેવી આવે છે કિંમત સમાન આવતી હોય ત્યારે અને એક વિધેય કહેવાય જો પ્રકાર આવશે અને એક લીધે જો આ જવાબ આવે પ્રતિબિંબ કિંમત સમાન આવે છે સમાન આવે તો અને એક વિધેય
અને જુદી જુદી આવતી હોય તો એક એક વિધેય અને બધાનો જવાબ એક જ આવતો હોય તો અચળ વિધેય. આ રીતે વિધેયનો પ્રકાર જાણવા મળે. આપણે પ્રદેશ કણની કિંમત મૂકી સમીકરણમાં તો જવાબ જે આવે છે એટલે પ્રતિબિંબિત કિંમત એ સમાન આવે છે, માટે તેને અનેક એક વિધેય કહેવામાં આવે છે. દાખલા નંબર 6 જોઈએ વિદ્યાર્થી. h with h જેમ a વિધેય b, h જેમ a વિધેય b આપેલ છે, જ્યાં a બરાબર 1 2 3 અને b બરાબર 3 4 5 6 7 8 અને 8 સુધી છે. ઓકે, a અને b, જ્યાં x સમીકરણ આપ્યું છે h ઓફ x બરાબર x પ્લસ 5 માટે વિધેયનો પ્રકાર જાણવાનો છે. ખૂબ જ સિમ્પલ દાખલો વિદ્યાર્થી મિત્રો, વિધેયનો પ્રકાર જાણવાનો હોય તો પ્રદેશ કણ છે એની કિંમત આપણે સમીકરણમાં મૂકતા જશું. પેલા x એટલે કેટલા મૂકશો, 1 x ની જગ્યાએ 1 પ્લસ 5 એટલે 6, x ની જગ્યાએ 2 તો 2 પ્લસ 5 બરાબર 7, h ની જગ્યાએ 3 મૂકો તો 3 પ્લસ 5 એટલે 8. વિદ્યાર્થી મિત્રો, ત્રણે ત્રણ કિંમત કેવી આવે છે, જુદી જુદી આવે છે. અલગ અલગ આવતી હોય એટલે સમાન ના આવતી હોય તો એને કેવું વિધેય કહેવાય, એક એક વિધેય. કેવું વિધેય કહેવાય વિદ્યાર્થી મિત્રો, એક એક વિધેય પ્રકાર આવશે. કારણ કે કિંમત જે પ્રતિબિંબની કિંમત આવે અલગ અલગ આવે છે, અસમાન આવે છે, માટે તેને કેવું કહેવાય, એક એક વિધેય. આ રીતે આપણે વિધેયનો પ્રકાર જાણી શકીએ છીએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ડેટમાં આગળ આપણે જોઈશું. આટલું કમ્પ્લીટ તમારા છોકરામાં લખવાનું રહેશે.